नमस्कार विद्यार्थी मित्रों, आ चेनल में तमारू हार्दिक स्वागत छे। आजनो विषय छे गुजराती ग्रामर में विराम चिन्ह विषय। तो विद्यार्थी मित्रों, आगळना वीडियो में आपणे विराम चिन्हनी व्याख्या अने तेना चार प्रकार विषे भणी गया। आजना वीडियो में आपणे बाकीना जे 15 प्रकार छे ते भणवाना छे। तो विराम चिन्ह जे तमने एक्जाम में खूब अगत्यनो टॉपिक छे, एक्जाम में पूछाय छे पेरेग्राफ द्वारा के पेरेग्राफ में योग्य विराम चिन्ह द्वारा पेरेग्राफ पूर्ण करो, तो तेना माटे अगत्यनो टॉपिक छे। तो जोईए आजनो वीडियो। लेखन में अर्थ समझवामां सरलता थाय ए माटे जे चिन्ह वपराय तेने विराम चिन्ह कहेवाय छे। तो विद्यार्थी मित्रों, आ विराम चिन्हनी व्याख्या छे। लेखन में अर्थ समझवामां सरलता थाय तेना माटे चिन्ह वपराय छे तेने विराम चिन्ह कहेवाय छे। जेमां पांचमो प्रकार छे विराम चिन्हनो, तेनुं नाम छे गुरु विराम, जेने निशानी छे बे टपका द्वारा दर्शावामां आवे छे। तो वाक्य रचनामां यादी आपवा तेमज वर्णन स्पष्टीकरण अने गणतरी करवामां वपराय छे। वाक्य रचना होय तेमां यादी आपवी होय तेमज तेनुं कोईनुं वर्णन करवानुं होय, स्पष्टीकरण करवानुं होय अथवा गणतरी करवानी होय त्यारे गुरु विरामनुं चिन्ह वपराय छे, जे मैं पण यूज करेलुं छे। तो आपणे उदाहरण द्वारा जोईए। पहलू उदाहरण छे आपणा चार वेद छे, त्यारबाद गुरु विराम नी चिन्ह जेना नाम छे अर्थवेद, सामवेद, ऋग्वेद अने अर्जुवेद। त्यारबाद बीजो उदाहरण छे कुंता माता ने पांच पुत्रो हता, तो गुरु विराम नी निशानी युधिष्ठिर, भीम, अर्जुन, सहदेव ने नकुल। तो विद्यार्थी मित्रों, तमने उदाहरण द्वारा समझ आवी हशे के गुरु विराम जे क्यां यूज थाय। त्यारबाद आ उदाहरण में बीजी पण विराम चिन्ह यूज थयो छे, जे अल्प विराम छे, ते आगळना वीडियो में आपणे भणी गया। त्यारबाद विराम चिन्हनो छठो प्रकार लईए तो तेनुं नाम छे उद्गार चिन्ह, जेनी निशानी छे ऊभी लीटी अने नीचे टपकुं। तो वाक्यमां आश्चर्य, प्रशंसा, धिक्कार, क्रोध जेवा भाव दर्शावा वपराय छे। कोई पण वाक्य होय तेमां आश्चर्य होय, प्रशंसा होय, धिक्कार अने क्रोध जेवो भाव होय त्यारे दर्शावा माटे उद्गार चिन्ह वपराय छे। जेमां उद्गार चिन्हना अमुक शब्दो छे जे वारंवार आपणने भणवामां आवे छे, वाह, खरेखर, साबाश, अरे, अहो जेवा कोई पण शब्द होय तेना पछी उद्गारनी निशानी आवे छे। तो उदाहरण द्वारा आपणे जोईए। पहलू उदाहरण छे खबरदार त्याज उभो रहे, बीजू उदाहरण छे धिक्कार छे तारी शिक्षा ने, त्यारबाद त्रीजू उदाहरण जोईए वाह धन्य छे तारी माता ने के तारी जेवा पुत्र ने जन्म आप्यो। तो विद्यार्थी मित्र, आमां तमे जोशो खबरदार त्याज उभो रहे, खबरदार जे क्रोधनो भाव दर्शावे छे
ત્યારબાદ ઉદ્ગાર ચિહ્નની નિશાની આવે છે. બીજો ઉદાહરણમાં છે ધિક્કાર છે તારી શિક્ષાને, તેમાં પણ ધિક્કારનો ભાવ છે. ત્યારબાદ ત્રીજું ઉદાહરણ છે વાહ, ધન્ય છે તારી માતાને તારી જેવા પુત્રને જન્મ આપ્યો, તેમાં પ્રશંસા નો ભાવ દર્શાવે છે, તેના માટે ઉદ્ગાર ચિહ્ન વપરાય છે. ત્યારબાદ વિરામ ચિહ્નનો સાતમો પ્રકાર જેનું નામ છે અવતરણ ચિહ્ન. તો વિદ્યાર્થી મિત્રો, અવતરણ ચિહ્ન જે બે વડું એટલે કે ડબલમાં પણ આવે છે અને એક વડું એક પણ હોય છે, કોઈ વ્યક્તિના કથનનો લેખનમાં ઉપયોગ કરવા માટે વપરાય. કોઈ વ્યક્તિના કથનનો એટલે કે કોઈ વ્યક્તિએ બોલેલા શબ્દ હોય તેનો લખાણમાં ઉપયોગ કર્યો હોય ત્યારે આપણે બે વડું હોય અથવા એક અવતરણ ચિહ્નમાં આપણે લખીએ છીએ. કોઈના બોલેલા શબ્દ કે કોઈની કહેલી વાત તેના જ શબ્દોમાં રજૂ કરવી હોય તો અવતરણ ચિહ્ન વપરાય છે. તેમાં પહેલું જોઈએ પુસ્તકનું પ્રકરણ એટલે કે પુસ્તકનું ચેપ્ટર હોય તેના નામ લખવાના હોય ત્યારે અવતરણ ચિહ્નનો આપણે ઉપયોગ કરીએ છીએ. ગ્રંથ નામ કે શબ્દ ઉપર ભાર મૂકવા માટે, કોઈ એવા અગત્યના શબ્દ હોય તેના ઉપર ભાર મૂકવા માટે આપણે એને અવતરણ ચિહ્નમાં એ શબ્દને લખીએ છીએ, તો તેના માટે અવતરણ ચિહ્ન ઉપયોગ થાય છે. આપણે ઉદાહરણ દ્વારા જોઈએ. પહેલું ઉદાહરણ છે ગ્રામ્ય માતા એક ખંડ કાવ્ય છે. બીજું ઉદાહરણ છે સુભાષચંદ્ર બોઝે કહેલું કે તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દુંગા. તો વિદ્યાર્થી મિત્ર, આમાં તમે જોશો પહેલું ઉદાહરણ ગ્રામ્ય માતા એક ખંડ કાવ્ય છે એટલે કે પુસ્તકનું પ્રકરણ, આ પણ એક કાવ્ય છે જેનું નામ દર્શાવવા માટે અવતરણ ચિહ્નનો ઉપયોગ થયો છે. ત્યારબાદ બીજું ઉદાહરણ છે સુભાષચંદ્ર બોઝે કહેલું કે તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દુંગા, એટલે કે કોઈના બોલેલા શબ્દ અથવા કોઈની કહેલી વાત તેના જ શબ્દોમાં રજૂ કરવી હોય ત્યારે અવતરણ ચિહ્ન વપરાય. તો અહીંયા બેવડું અવતરણ ચિહ્ન મેં વાપરેલું છે, તો અહીંયા બેવડું અવતરણ ચિહ્ન વપરાય છે. ત્યારબાદ વિરામ ચિહ્નનો આઠમો પ્રકાર છે લોપ ચિહ્ન. લોપ ચિહ્નનું નિશાની છે તો શબ્દમાં કોઈ એક અક્ષરનો લોપ થાય ત્યારે વપરાય, કે શબ્દમાં કોઈ એક અક્ષરનો લોપ થાય ત્યારે વપરાય. તો વિદ્યાર્થી મિત્ર, ઉદાહરણ દ્વારા વધારે સમજ આવશે. તો તેમાં જોઈએ ઉદાહરણ. પહેલું ઉદાહરણ છે કે મિત ધ્યાનથી ભણતો નતો. ત્યારબાદ બીજું ઉદાહરણ છે કોક દિવસ તો મારે ત્યાં આવ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલું ઉદાહરણમાં તમે જોશો કે મિત ધ્યાનથી ભણતો નતો, જ્યારે આમાં નતો એટલે એનો મતલબ એમ છે કે ન હતો, કે મિત ધ્યાનથી ભણતો ન હતો. જ્યારે એક શબ્દનો લોપ થયો અહીંયા તો તેના માટે લોપનું ચિહ્ન આપણે મૂકી શકીએ. ત્યારબાદ છે કોક. કોક દિવસ તો મારે ત્યાં આવ. કોકનો મતલબ થાય કઈ, કોઈક, કે કહેવા માંગે છે કે કોઈક દિવસ તો મારે ત્યાં આવ, એટલે કે અહીંયા પણ એક શબ્દનો લોપ થયો તેના માટે લોપનું ચિહ્ન વપરાય. ત્યારબાદ વિરામ ચિહ્નનો નવમો પ્રકાર છે કાકપદ ચિહ્ન,
जेनी निशानी छे वाक्य मा कशुक लखवानु रही गयु होय त्यारे वपराय। वाक्य मा तमारे कई लखवानु बाकी रही गयु होय एक शब्द तो तेना माटे काकपद चिन्ह वपराय छे अने तेने घोड़ी पण कहेवाय छे। आ चिन्ह ने आपणे बीजुं नाम घोड़ी तरीके पण ओळखीए छीए। तो उदाहरण द्वारा जोईए, पहेलुं उदाहरण छे मने आ पाठ वाँचवानो गयो, त्यारे हुं अहीं एक शब्द भूली गई छुं तो तेना माटे काकपद चिन्ह आवशे। एटले के उदाहरण छे मने आ पाठ वाँचवानो भूलाई गयो, જ્યારે હું આ એક શબ્દ ભૂલી ગઈ તેના માટે કાંકપદ ચિહ્ન મેં વાપર્યું। ત્યારબાદ વિરામ ચિહ્નનો દસમો પ્રકાર છે કૌંસ। કૌંસ જે તમે રોજિંદા અભ્યાસમાં યુઝ કરો છો વાક્યમાં સ્પષ્ટતા કરવા, એકથી વધુ વિગતને જૂથમાં દર્શાવવા વપરાય। કોઈ પણ વિગત હોય એકથી વધારે હોય ત્યારે તેને જૂથમાં દર્શાવવા માટે કૌંસનો ઉપયોગ થાય છે। ઉદાહરણ દ્વારા જોઈએ, પ્રાણી, તો પ્રાણીઓના નામ દર્શાવવા માટે આપણે કૌંસનો ઉપયોગ કરીએ। કૂતરો, ગાય, હાથી। ત્યારબાદ ફૂલો, ફૂલોના નામ દર્શાવવા માટે તે કમળ, સૂરજમુખી, મોગરો। તો વિદ્યાર્થી મિત્રો તમે જોયું કૌંસનો ઉપયોગ। ત્યારબાદ છે 11મો પ્રકાર જેનું નામ છે એજન ચિહ્ન। એજન ચિહ્ન જે બે ઊભી લીટી દ્વારા દર્શાવવામાં આવે છે, આગળ જે વાક્ય લખ્યું હોય તે પ્રમાણે તેવો જ અર્થ દર્શાવવા માટે વપરાય। કે આગળનું જે વાક્ય છે, ઉપર જે વાક્ય લખ્યું તેના જેવું જ નીચે વાક્ય લખવાનું હોય ત્યારે આપણે આ ચિહ્નનો ઉપયોગ કરી શકીએ છીએ। ઉદાહરણ તરીકે પહેલું વાક્ય છે કે સોમવારે હું બહાર જઈશ, અને બીજું વાક્ય છે સોમવારે હું ભણવા જઈશ। તો અહીંયા તમે જોશો એજન ચિહ્નનો ઉપયોગ થયો છે। જેમ ઉપરનું વાક્ય હોય તેવું જ નીચે વાક્ય લખવાનું હોય ત્યારે આપણે આ ચિહ્નનો ઉપયોગ કરી શકીએ છીએ। ત્યારબાદ વિરામ ચિહ્નનો 12મો પ્રકાર છે તિર્યક ચિહ્ન, જેને ક્રોસ લાઇન દ્વારા દર્શાવવામાં આવે છે। વિભાજન કરવા માટે વપરાય, એટલે કે છૂટા પાડવા માટે, બે શબ્દ હોય તેને છૂટા પાડવા માટે, વિભાજન કરવા માટે તિર્યક ચિહ્ન વપરાય છે। તો તેનું ઉદાહરણ છે છોકરાઓ અને અથવા છોકરીઓ પ્રવાસમાં જશે। તો અહીંયા તમે છોકરા અથવા છોકરી બેમાંથી એકને જ પ્રવાસમાં જવાનું છે, તો વિભાજન કરવા માટે આ ચિહ્નનો ઉપયોગ થયો જેને તિર્યક ચિહ્ન કહેવામાં આવે છે। ત્યારબાદ 13મો પ્રકાર છે લઘુ રેખા, જે એક નાની લીટી દ્વારા દર્શાવવામાં આવે છે અને જે આપણે જોડણી, સમાનાર્થી અને વિરોધાર્થીમાં યુઝ કરીએ છીએ। તો શબ્દનું બંધારણ અથવા જોડણી સૂચવવા, સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દો દર્શાવવા માટે લઘુ રેખાનો ઉપયોગ થાય છે। તો તેમાં ઉદાહરણ છે સમાનાર્થી શબ્દ કાળું, તો શ્યામ। ત્યારબાદ સામાસિક શબ્દો કે જ્યાં ઘટકો અલગ કરવાની જરૂર હોય ત્યાં પણ લઘુરેખા આવે છે, તો તેવા સામાસિક શબ્દોમાં જોઈએ આપણે જ્યાં ત્યાં, તો વચ્ચે લઘુરેખા આવે છે, પછી જ્યારે ત્યારે, તો આવા શબ્દો દર્શાવવા માટે પણ આપણે વચ્ચે લઘુરેખાનો યુઝ કરીએ છીએ। તો ત્યારબાદ વિરામ ચિહ્ન 14મો પ્રકાર જોઈએ આપણે।
विराम चिन्हनो 14મો प्रकार छे गुरु रेखा, जे लांबी लाइन द्वारा दर्शावामां आवे छे। तो वाक्य में स्पष्टता के उमेरण करवा माटे गुरु रेखा वपराय छे। वाक्य में स्पष्टता करवानी होय अथवा उमेरण करवानुं होय त्यारे गुरु रेखा वपराय। तेमां एक नंबर में लखेलू छे केटलीक सामूहिक गणतरी बतावा माटे वपराय। केटलीक सामूहिक गणतरी बतावानी होय त्यारे पण गुरु रेखा वपराय छे। उदाहरण द्वारा जोईए आपणे। पहेलुं उदाहरण छे हवा, पाणी अने खोराक, त्यारबाद गुरु रेखानी निशानी, आ ત્રણ मनुष्यनी पायानी जरूरियात छे। એટલે કે હવા, પાણી અને ખોરાક તેની સિવાય પણ ઘણી બધી વસ્તુ છે, ત્યારબાદ તે વસ્તુના ઉમેરણ કરો એટલે કે તેના માટે ગુરુ રેખા વપરાય છે તે બતાવવા માટે, અને આ ત્રણ સિવાય, આ ત્રણ મનુષ્યની પાયાની જરૂરિયાત છે એટલે કે આ ત્રણ તો છે, તેની સિવાયની પણ ઘણી વસ્તુ છે। ત્યારબાદ વિરામ ચિહ્નનો 15મો પ્રકાર છે ખંડ વર્ણ ચિહ્ન। ખંડ વર્ણ ચિહ્ન જે નાના નાના ટપકાઓ દ્વારા દર્શાવવામાં આવે છે, જેમ કે અધૂરા વાક્યને સૂચવવા તેમજ કોઈ અક્ષર કે શબ્દને તૂટતો બતાવવા માટે વપરાય। કોઈ અધૂરું વાક્ય હોય તેને સૂચવવા માટે વાક્યને અંતે આપણે ડોટ ડોટ દ્વારા દર્શાવી દઈએ છીએ તેને ખંડવર્ણ ચિહ્ન કહેવાય છે। તેમજ કોઈ અક્ષર હોય અથવા શબ્દને તૂટતો બતાવવા માટે ખંડવર્ણ ચિહ્નનો ઉપયોગ થાય છે। તેમાં ઉદાહરણમાં છે કે, ત્યારબાદ વાક્ય તૂટેલું છે શું। બીજું ઉદાહરણ છે ક્યાં, ક્યાં। તો આ હતું ખંડ વર્ણ ચિહ્ન। વિદ્યાર્થી મિત્રો, આ થયા વિરામ ચિહ્ન। કુલ વિરામ ચિહ્નના 15 પ્રકાર છે અને તે એક્ઝામમાં પૂછાય છે, તો તેના માટે અગત્યનો ટોપિક છે। અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો, વિડીયોને કોમેન્ટ કરજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ, આભાર।